नमस्कार विद्यार्थी मित्रों, मातृभाषा शिक्षण में आपनो फरी एक वक्त स्वागत है। ऑनलाइन वीडियो द्वारा आपने अपना अभ्यासक्रम ने आगे चला रहा छे। आजे धोरण दस में एक नवो एकम नवो पाठ अपने शीखवा तरफ जाइ रहा छे। हूँ आशा राखू आप सर्वे बराबर ध्यानपूर्वक वीडियो जोशो, समझशो, शीखशो, गृह कार्य करशो अने तमारा आवनारा समय ने परीक्षाना अनुसंधान में बराबर योग्य रीते उपयोग करशो, सारा परिणाम माटेनी तैयारी करशो। एकमनी शुरुआत करूँ ए पहला मित्रों थोड़ी बात तमने करवी छे। संस्कृत में एक सरस रत्न कणिका छे, जनाः उत्सव प्रिया। हूँ अने तमे आपणे सौ उत्सव प्रिय माणसो छे। प्राचीन समय थी आज सुधी अपना देश की बात करवामां आवे तो आपणे खूबज उमंग अने उल्लासपूर्वक जेते तहेवारोनी उजवणी करीए छीए। तहेवारो पण सामाजिक छे, राष्ट्रीय छे अने जेने आपणे कहीए के धार्मिक पण छे। तो आ दरेक तहेवारो उजवा पाछळनो कंईक हेतु होय छे। प्राचीन समय थी आपणे तहेवारो उजवता आव्या छीए अने वर्तमान समय में आपणे तहेवारो उजवीए छीए। तो आ तहेवारो उजवा पाछळनो हेतु कयो अने साची उजवणी कोने कहेवाय, आनो ख्याल वर्तमान समय में आपणने नथी। तो जे अलग अलग हेतुओ छे एमां पहली वात आवे धार्मिकता। कोई पण धर्मना लोको होय पोताना धर्म प्रमाणे ए तहेवार उजवता होय छे। तो धार्मिकता ने आधारे बीजू परंपरा, જેમ પેલી ગુજરાતીમાં કહેવત છે, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ બચત ન જાય, આવી જે વાતો છે। તો પરંપરાને આધીન થઈને આપણે કેટલાક જે ઉત્સવો છે તે ઉજવ્યા કરીએ છીએ। બીજી વાત એમાં આવે ભક્તિ આરાધના। આપણા મનને પવિત્ર બનાવવા માટે, આપણે કરેલા પાપ કર્મોને ધોવા માટે ભક્તિ અને આરાધના જેવા ઉત્સવો, જેમ કે નવરાત્રિ, ગણેશ ચતુર્થી, ગણેશોત્સવ, આ ભક્તિ આરાધના માટેના ઉત્સવો છે। પણ મિત્રો, શું આપણે આજે આપણા જે આ ધાર્મિક કે પરંપરા કે જેને કહીએ કે ભક્તિ આરાધના, આ તહેવારો શું પ્રાચીન સમયમાં જે પ્રમાણે ઉજવાતા હતા એ પ્રમાણે અત્યારે ઉજવાય છે? ના। તો અહીં દેખાદેખી વધારે થઈ ગઈ છે, જેની આપણે આગળ ચર્ચા કરવાની છે એના અનુસંધાનમાં હું વાત કરું તો પ્રાચીન સમયમાં શ્રાવણ વદ આઠમની રાત્રે 12 વાગ્યા સુધી રામજી મંદિરમાં કે કૃષ્ણ મંદિરમાં ભજન કીર્તન થતું અને 12 વાગે બરાબર શ્રી કૃષ્ણના જન્મના ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય। એ વખતે કેવી રીતે ઉજવણી કરવામાં આવતી, આજે કેવી રીતે ઉજવણી કરવામાં આવે છે આપણે જોઈએ છીએ। એને આપણે નામ આપ્યું જન્માષ્ટમી, પણ મિત્રો મને થોડું દુઃખ થાય છે કહેતા કે એને આપણે જુગારાષ્ટમી બનાવી બેઠા છીએ। જુઓ, આ આપણી પરંપરા જે છે, ધાર્મિકતા જે છે, ભક્તિ અને આરાધનાનો જે વિષય છે એને આપણે ભૂલી ગયા છીએ।
दुखद बाबत है, साची रीत आपने नहीं जानता। बीजी एक बात कहवानी इच्छा था कि चलो तमारा माती कोई कोनो जन्मदिवस हो तो आज ये जन्मदिवस की उजवणी मात्र अने मात्र देखा देखी थी थाय छे। हमणा हमणा तो नवो ट्रेंड आव्यो छे बर्थडे बॉम्ब, जेनो जन्मदिवस छे एने मारवा आवे छे। शुं आ एनो जन्मदिवस छे? શું આ આપણા ભારતીય સંસ્કાર છે? શું આ આપણી ધાર્મિકતા છે? શું આ આપણી પરંપરા છે? આ રીતે ઉજવાય જન્મદિવસ? છેલ્લા 6-1 મહિનામાં 2-3 આવા નવયુવાન મિત્રોની ઉજવણીમાં 2-3 યુવાનો મૃત્યુ પામ્યા। મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ जन्मदिवस ने उजवानी अपनी रीत नहीं, विदेश माथी आयात करेली छे। केक कापवानी, पेली मीणबत्ती बुझावानी, शू अपनी परंपरा छे? बिल्कुल नहीं। अरे जो तमारे प्राचीन समय प्रमाणे तमारो जन्मदिवस न उजवो होय तो तमारा जन्मदिवस ना रोज एक वृक्ष वावो ने, एनी काळजी लो ने, अरे 5 गरीब बाळकों ने मदद करो, वृद्धाश्रम में जाइने वृद्धों पासे बेसीने जन्मदिवस उजवो ने, अपंग शाळा में जाइने एमनी वच्चे जाइने तमारो जन्मदिवस उजवो ने। शू आ आपणी पासे नथी? पण ना, आपणे तो आधुनिक कॉम्प्यूटर युगना माणसो बनी गया, जे आपणी परंपरा बिल्कुल नथी। भक्ति आराधनानी वात आवे त्यां श्रद्धा अने अंधश्रद्धा बेमांथी आपणे अंधश्रद्धा पूर्वक भक्ति आराधना नथी करवा। तो आवी अनेक बाबतो छे, आपणे जुदा जुदा उत्सव खूब आनंद ने उल्लास पूर्वक उजवता होईए छीए, पण एमां जे मूल छे एने आपणे नथी समझता। रक्षाबंधननो तहेवार होय तो एमां केटलुं वधारे आपी शकाय एवो भाव करे भाई। रक्षाबंधननो तहेवार तो भाई बहेनना पवित्र प्रेमनुं प्रतीक छे। આજે આ કળયુગમાં કેટલી દુઃખદ ઘટનાઓ બને છે, એ દુઃખદ ઘટનાઓ ન બને એના માટે થઈને સમાજમાં એકતા બની રહે, લોકોના મનમાંથી કુવિચારો દૂર થાય, એમનું મન પવિત્ર થાય, સાચી દિશામાં એમનું જીવન આગળ ચાલે, પાપ કર્મ કરતો વ્યક્તિ અટકે અને આ બધા દુર્ગુણો દૂર કરીને સદગુણોથી સિંચિત કરેલું જીવન વ્યક્તિ જીવે એના માટે થઈને આપણે ઉત્સવો ઉજવવાની શરૂઆત પ્રાચીન સમયમાં ઋષિ મુનિઓએ કરી। પણ આજે રામનવમીનું ઉજવણી તો કરીએ, ખરેખર રામનવમીની ઉજવણી કરવામાં આવે, રામના જેવું જીવન જીવવાનો પ્રયત્ન આપણે નથી કરતા। જન્માષ્ટમી ઉજવીએ છીએ, શ્રી કૃષ્ણએ જે કહ્યું છે તે આપણે નથી કરતા। તો જે પરંપરા છે આપણી, એ પરંપરાથી વિપરીત પરિસ્થિતિ પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણવાળું આપણું જીવન બની ગયું છે, આપણો પહેરવેશ બની ગયો છે, આપણા વિચારો બની ગયા છે, એટલે ઉજવવાની રીત બદલાઈ છે। છતાં આમ સાચું કહેવામાં આવે તો આપણે ઉત્સવ ઉજવવાની જે સાચી રીત છે એ ભૂલી ગયા છે। નવરાત્રી જે છે 9 દિવસનો સરસ મજાનો ભક્તિ આરાધનાનો તહેવાર છે, એના વિશે વધુ વાત કરી શકાય એમ નથી, કેમ કે કેવા પ્રશ્નો થાય છે નવરાત્રી દરમિયાન એ આપણે જાણીએ છીએ। અહીંયા ઉજવણી કરવામાં આનંદ ઉલ્લાસ કરવાની ના નથી, બસ રોજના ઘરે પડી ગયેલા જીવનમાંથી કંઈક નવું જીવન જીવવા માટે તો તહેવારની ઉજવણી છે, પણ આપણે કંઈક વિશિષ્ટ નવું કરી નાખીએ છીએ, અતિરેક કરી નાખીએ છીએ, એમાંથી નુકસાન આપણને થાય છે, આપણી સંસ્કૃતિને થાય છે, આપણા સંસ્કારને થાય છે, આપણા દેશને થાય છે। તો મિત્રો બહુ સરસ મજાની વાત આપણે આ ઉત્સવના અનુસંધાનમાં કરવા જઈ રહ્યા છીએ। હવે બીજી વાત એમાં મારે ઉમેરવી છે કે આજના સમયમાં જે ઉજવણી છે ને, સમજો કે કોઈકના લગ્ન છે તો એ લગ્નમાં જે અમીર માણસ છે એ અઢળક ખર્ચો કરે છે, પેલો ગરીબ માણસ છે બિચારો જોઈને દુઃખી થાય છે, મધ્યમ વર્ગ જે છે એમાં પીસાય છે।
तो आ बधी जे बाबतो छे एमां आम जे वास्तविकता छे के गरीब मानसनु जीवन केवु बनतु जाय छे, गरीब दिवसे दिवसे वधु गरीब बनतो जाय छे, अमीर दिवसे दिवसे वधु अमीर बनतो जाय छे, अने ए अमीर अने गरीब बन्नेनी जे उजवणी छे ए बन्ने वच्चेनो भेद क्यां थाय छे के छे गरीबोना कूवामां तेल टीपुए दोहेलुं, छे गरीबोना कूवामां तेल टीपुए दोहेलुं ने अमीरोनी कबरो पर घीना दीवा थाय छे। बस आ परिस्थिति आवी गई छे, गरीब माणसना घरमां खावा नथी अने अमीर माणसो आडे धड मन फावे तेम व्यर्थ खर्च करे छे। शुं लग्न समयमां आपणे जे खर्च करीए छीए एमांथी थोड़ुंक वधारे नथी करतो, तमे तमारो खर्च करो पण थोड़ुंक आपणे एवो खर्च पण करीए के जेना घरमां चूलो नथी सळगतो ने एने पण दिवसे मिष्ठान खावा पड़े, एना आशीर्वाद करे ए सुखी थाय। पण ना आ बे भेद रेखा जे छे गरीब अने अमीर वच्चेनी, एक गरीब अने अमीर वच्चेनी जे भेद रेखा छे, भेद रेखा ने दर्शावती एक वार्ता आपणे जोवानी छे अने जेमां समयना एक बिंदु पर बे परिस्थितिनुं समांतर आलेखन थयुं छे ए ज्यारे आपणे समजीशुं त्यारे आपणे आ वार्ता बराबर समजाई जशे। तो आवी गरीब अने अमीर वच्चेनी भेद रेखा दर्शावती जे धोरण 10 ना पाठ्यपुस्तक में आती वार्ता है पाठ नंबर 14 जेनुं नाम है जन्मोत्सव, लेखक है सुरेश जोशी, एनो साहित्य प्रकार है नवलिका टूंकी वार्ता अने गृह प्रवेश नामना एना वार्ता संग्रहमांथी आ पाठ लेवामां आव्यो छे। जेनुं जन्मोत्सव शब्द आवे एटले पहेलो प्रश्न थाय के संधि छूटी पाड़ो। હવે જન્મોત્સવ શબ્દની જ્યારે સંધિ છૂટી પાડવાની હોય ત્યારે સિદ્ધે સીધું જન્મ વત્તા ઉત્સવ આ તમને આવડતું હોવું જોઈએ। બીજું એનો સમાસ પૂછાય, હવે સમાસ જ્યારે પૂછાય છે અગાઉ આપણે સમાસની વિગતવાર ચર્ચા કરી રહ્યા છીએ, ઘણા લગભગ 90 ભાગમાં વિડીયો બનાવી ચૂક્યા છે, દરેક સમાસની વિગતવાર ચર્ચા કરી છે। અહીંયા જન્મોત્સવ જન્મના અનુસંધાનમાં ઉજવવામાં આવતો ઉત્સવ મધ્યમપદ લોપી સમાસ કહેવાય, જન્મનો ઉત્સવ તત્પુરુષ સમાસ કહેવાય, પહેલા મધ્યમપદ લોપી સમાસ છે એ વાત આપણે બરાબર ધ્યાનમાં લઈશું। બીજી એક મહત્વની વાત કે આ પાઠમાં લેખકે જે ચર્ચા કરી છે એના અનુસંધાનમાં નિબંધ પૂછાઈ શકે, શ્રમજીવીની આત્મકથા, ભિખારીની આત્મકથા કે એક અપંગની આત્મકથા, આવો નિબંધ પણ આ પાઠમાંથી પૂછાઈ શકે। થોડી ચર્ચા આપણે લેખક પરિચય ને એમના સાહિત્ય સર્જનની કરી લઈએ તો સુરેશ જોશીનો જન્મ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાલોડ ગામમાં થયો હતો। તેમણે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભાષા ભવનના અધ્યક્ષ તરીકે સેવા આપી હતી। મિત્રો તમે 9મા ધોરણમાં 4થો પાઠ ગોપાળમાં પછી ગયા અને એમાં જે મહારાજા સયાજીરાવની વાત હતી એ જ મહારાજા સયાજીરાવે વડોદરામાં યુનિવર્સિટીની સ્થાપના કરી હતી, એ યુનિવર્સિટીમાં સુરેશ જોશી એમાં ભાષા ભવનના અધ્યક્ષ તરીકે સેવાઓ આપતા। હવે ગુજરાતી ભાષા ઉપર ખાસ કરીને એ જે વિસ્તારમાં થી આવતા હતા એ વિસ્તારના લોકોની જે પરિસ્થિતિ એ બધું તેઓ જાણતા હતા, એમણે એ જે સામાજિકતા એમની ભાષાઓ એમની વાર્તાઓમાં મૂકી છે અને જગતના લોકોને જાગૃત કરવાના પ્રયત્નો કર્યા છે એને આધારે ગુજરાતી સાહિત્યને કંઈક વિશેષ સ્થાન, ઊંચું સ્થાન અન્ય સાહિત્યોમાં મળ્યું છે એટલે તેઓ આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે જાણીતા છે। અહીંયા થોડીક વાત કરવાની ઈચ્છા થાય કે જે ગદ્ય ગુજરાતીમાં સૌ પ્રથમ રચના કરી નર્મદે, એટલે નર્મદેને અર્વાચી ગદ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે, અહીંયા આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે સુરેશ જોશીને ઓળખવામાં આવે છે। હમણાં મેં તમને જે વાત કરી કે તેમણે આ વાર્તામાં સમયના એક જ બિંદુ પર બે પરિસ્થિતિનું સમાંતર આલેખન કર્યું છે અને આ વાર્તા ગૃહ પ્રવેશમાંથી લીધી છે, ગૃહ પ્રવેશ
સ્વામીનો વાર્તા સંગ્રહ છે એમાં લગભગ 21 વાર્તાઓ છે, બહુ સરસ મજાની જુદી જુદી વાર્તાઓ એમાં એમણે મૂકી છે. અને એ 21 વાર્તાઓમાંથી 10મા ધોરણના પાઠ્યપુસ્તકમાં 14મા પાઠ તરીકે જન્મોત્સવ વાર્તા આજે આપણે શીખવાની છે. એમણે જે સાહિત્ય સર્જન કર્યું છે એમાં બે શ્રેષ્ઠ નવલકથાઓ આપી છે, જેનું નામ છે મરણોત્તર અને છિન્નપત્ર. નિબંધ સંગ્રહો પણ એમણે લખ્યા છે, જનાંતિકે ઇદમ સર્વમ ઇતિ મે મતિ. પછી એમનો વાર્તા સંગ્રહ છે ગૃહ પ્રવેશ, હમણાં જે વાત કરી 21 વાર્તાઓનો સંગ્રહ જે છે તે. વિવેચન ગ્રંથો પણ એમણે લખ્યા છે, કિંચિત ચિંતયામિ મનસા અને અષ્ટમોધ્યાય. આ એમનું સાહિત્ય સર્જન છે. હવે અહીંયા લેખકે આપણા જે પુરાણો છે, આપણું જે આપણા જે પ્રાચીન ગ્રંથો છે એમાંથી આપણે ઘણું બધું જાણીએ છીએ, એમાંની એક ઘટના વિશે આપણે બરાબર જાગૃત છીએ, બરાબર જાણીએ છીએ. કેમ કે જુગારાષ્ટમીના દિવસે, માફ કરજો, જન્માષ્ટમીના દિવસે આપણે એની ઉજવણી કરીએ છીએ. કેવી રીતે કરીએ છીએ એ સૌ આપણે જાણીએ છીએ, પણ એ ઉજવણી કેમ, થોડીક એ વાર્તા હું તમને કહી દઉં પહેલા. તો કંસની બેન દેવકી અને કંસના મિત્ર વસુએ પોતાની બહેનના લગ્ન આ કંસે વસુદેવ સાથે કર્યા. લગ્નની પૂર્ણાહુતિ થઈ એટલે કહેવાય છે કે એવી આકાશવાણી થઈ, એવી ભવિષ્યવાણી થઈ કે દેવકીના કુખે જન્મનારું 8મું સંતાન કંસ તારો નાશ કરશે. હવે કંસ એ ક્રૂર હતો, એક પ્રકારનો રાક્ષસી જીવ હતો, એના વિચારો રાક્ષસી હતા. પોતાનો મિત્ર બેન જેને ખૂબ સ્નેહ કરતો હતો આ કંસ, એ મિત્ર એટલે કે બને અને બને એટલે કે વસુદેવ અને આ દેવકીને મથુરાની જેલમાં પૂરી દેવામાં આવ્યા. જેમ જેમ પેલી દેવકી બાળકોને જન્મ આપતી જાય છે તેમ તેમ આ કંસ એ બાળકોને દિવાલ ઉપર એમને અફાડીને એમને પછાડીને મારી નાખે છે. અહીં એક માનું દુઃખ કેવું છે, જન્મ આપતી વખતે જે દુઃખ માને થાય છે એના કરતા પોતાની નજર સામે પોતાના બાળકને આ રીતે મારી નાખવામાં આવે ત્યારે એને દુઃખ થાય. સાત સાત સંતાન આ રીતે મૃત્યુ પામે, 8મા સંતાન સ્વરૂપે શ્રાવણ પદ 8મ ની રાત્રે મધરાત્રે 12 વાગે શ્રી કૃષ્ણનો જન્મ થયો. અને એ શ્રી કૃષ્ણના જન્મ સમયે આમ તો આપણે જાણીએ છીએ કે બાળક જ્યારે જન્મે છે ત્યારે રડતા રડતા જન્મે છે, પણ આ તો કોઈક અવતારી પુરુષ જન્મ ધારણ લેવાના હતા. સૈનિકો દ્વારપાળો બરાબર એમની ચોકી કરી રહ્યા છે ત્યાં આ શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. રડ્યા વગર પેલા સૈનિકો સૂઈ જાય છે, દરવાજા આપોઆપ ખુલી જાય છે, વસુદેવના શરીર ઉપર બંધાયેલી બેડીઓ તૂટી જાય છે અને એ બાળકને એ જ ક્ષણે પોતાનાથી દેવકીને દૂર કરવું પડે છે. વસુદેવજી બાળકને ટોપલીમાં મૂકીને ગોકુળમાં એમના મિત્ર નંદજીના ઘરે એમને મૂકવા જવાનું છે. મધરાત છે, શ્રાવણ છે, વર્ષા ઋતુ છે, જોરદાર વરસાદ વરસી રહ્યો છે, મેઘલી રાત છે, આકાશમાં વીજળીના કડાકા થઈ રહ્યા છે, વાદળનો ગડગડાટ થઈ રહ્યો છે, પવનના સુસવાટા બોલાઈ રહ્યા છે. અને એ સમય આ વસુદેવજી પોતાના આ તાજા જન્મેલા બાળકને લઈને જાય છે. યમુના નદીમાં જોરદાર ઘોડાપૂર આવેલા છે અને એ ઘોડાપૂરમાં વચ્ચે થઈને સામે પાર જવાનું છે. અને એમાં પણ થોડો અદ્ભુત રસનું આલેખન પણ કરવામાં આવ્યું છે કે જે બાળક સૂતો છે એ બાળક એટલે કે શ્રી કૃષ્ણના જમણા પગનો અંગૂઠો પાણીને સ્પર્શે એટલે ત્યાં એ યમુના મૈયા છે ને એ જગ્યા કરી આવશે. આવું થાય પણ છે. અને એ નદીમાં રહેતો પેલો જે શેષનાગ છે એ શેષનાગ આ બાળકને આ વરસાદમાં ભીંજાવું ન પડે એટલે એ નદીમાં એ શેષનાગ એની ઉપર છાયા કરે છે. આમ આ વસુદેવજી પોતાના બાળકને લઈને નંદજીના ઘરે જાય છે, ગોકુળમાં પહોંચે છે, દેવ જશોદા મૈયાના ઘરે પહોંચે છે. જશોદા મૈયા સુધી છે આ નંદજી બાળકને
બદલી કાઢે છે. એમના ઘરે એ જ સમયે બાળકીનો જન્મ થયો છે અને એ બાળકીને લઈને વસુદેવજી પરત આવે છે. જેવા પરત આવે છે અંદર આ દેવકીના ખોળામાં પેલી બાળકીને મૂકે છે ત્યાં તરત જ વળી પાછા દરવાજા વખાઈ જાય છે. એમની બેડીઓ બંધાઈ જાય છે. પેલા સૈનિકો જાગી ઉઠે છે. દોડતા રાજા કંસને સમાચાર આપે છે કે બેને દીકરીને જન્મ આપ્યો છે. કંસ આવે છે. એક માં પોતાના ભાઈને વિનવે છે કે ભાઈ દીકરો હોત તો કદાચ તારો સામનો કરી શકત, પણ આ તો દીકરી છે, તને નહીં સજા કરે કે તારી સામે નહીં થઈ શકે. પણ પોતાના મૃત્યુના ભયથી ભયભીત બનેલો આ કંસ પેલી દીકરીને બેનના ખોળામાંથી ઉપાડીને, એવું કહેવાય છે કે એને જ્યારે એ દિવાલ ઉપર ફાડવા જાય છે, પછાડવા જાય છે, મારી નાખવા જાય છે, ને ત્યારે વળી પાછી એ દીકરી ભાઈના હાથમાં તે અંતર ધ્યાન થઈ જાય છે. આને અદ્ભુત રસ કહેવાય. અને ત્યાં જતા જતા વળી પાછું દોડડા પણ કરતા જાય છે માતાજી. કેવું કે તને જન્મ તને મારનારો તો ગોકુળમાં ઉછરે છે. ભાઈ આવું કહેવાની ક્યાં જરૂર હતી? જો મુખિયાઓ જતો તો કહેવાની ક્યાં જરૂર હતી? પણ જવા દો. પછી તો એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ ગોકુળમાં ઉછળતા હતા. આ અંશે શ્રી કૃષ્ણને મારવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ તેની એક પણ કારી ફાવી નહીં. અને ઘણા વર્ષો સુધી એમનું જે બાળપણ છે તે ગોકુળમાં એમણે બાળલીલાઓ, ઘણી બધી બાળલીલાઓ કરી. છેવટે એમને જ્યારે ખબર પડી કે એમના સાચા માતા પિતા જન્મદાતા જે છે તો ઘણા વર્ષોથી જેલમાં પુરાયેલા છે, પોતાના સાત સાત બાંધવોને મામાએ મારી નાખ્યા છે, ત્યારે ન છૂટકે વસુદેવ પાસે એમને છોડાવવા માટે આ વાસુદેવને મથુરામાં જવું પડે છે. ત્યાં બલરામ અને વાસુદેવ આ બે જણા ત્યાં મથુરામાં જાય છે. અને પછી તો ત્યાં એમણે કંસનો હણ્યો, કંસને હણી નાખ્યો, એનો નાશ કર્યો, પોતાના માતા પિતાને બચાવ્યા અને ત્યાંના રાજા થયા. અને પછી તો એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ ત્યાં રાજા થયા પછી એ જે મથુરાની પ્રજા હતી એ ખૂબ સુખેથી રહેવા લાગી. એ પછી શ્રી કૃષ્ણ યાદવોનો વંશ બચાવવા માટે થઈને દ્વારિકામાં આવ્યા. ગુજરાતને એમણે પાવન કર્યું. પછી દ્વારિકામાં દ્વારિકા નગરી વસાવી અને પેલો સુદામો દ્વારિકામાં મળવા આવ્યો. આ વાતને અહીંયા લેવા દેવાની, પણ આ જે વાત હતી તેમાં જુઓ. હવે મારે તમને જે વાત કરવી છે કે શ્રી કૃષ્ણના શ્રાવણ વદ આઠમની રાત્રે 12 વાગ્યાથી જન્મથી લઈને પાછા મથુરામાં આવીને કંસને મારીને મથુરાની પ્રજાને સુખી કરી. આ બધામાં સુખ સાયબીમાં રહેનારા માણસોની વાત. ત્યાં પેલા ગરીબ શું તો આ મૂળ કથાવસ્તુને લઈને, આ મૂળ કથાવસ્તુ. હવે અહીંયા હું તમને સમજાવું છું કે એક જ સમાંતર બિંદુ છે વાર્તામાં, સમયના એક જ બિંદુ પર. સમય બિંદુ છે શ્રાવણ વદ આઠમની રાત્રિનો સમય, આ એક બિંદુ છે. અને એક બાજુ અમીર માણસો આ શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ કેવી રીતે ઉજવે છે, બીજી બાજુ એ જ સમય એક ગરીબના ઘરમાં બાળકનો જન્મ થાય છે. તો બે પરિસ્થિતિ સમાંતર કેવી ચાલે છે ને એ હું તમને થોડુંક સમજાવવાનો પ્રયત્ન કરું છું કે અસિતના મહેલ જેવા ઘરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી. તો આ અસિત જે છે મિત્રો, એ અસિત એ અમેરિકામાં જઈને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરીને આવ્યો હતો અને એણે ટેકનોલોજીમાં પોતાના જ્ઞાનનો ઉપયોગ કરીને વીજળીની તરકીબથી આખું એક ચિત્ર દ્રશ્ય બનાવ્યું હતું. શ્રી કૃષ્ણ જન્મોત્સવ પ્રાચીન સમયમાં આપણે પેલો રોલ ટેપ આવતો અને પછી સામે ઉપર પડદો બાંધવામાં આવ્યો હોય અને એમાંથી રોલ ટેપમાંથી પછી ઉપર પડદા ઉપર ચિત્ર પાડવામાં આવે અને આપણે ગામડામાં એ પડદા ઉપર પિક્ચર જોતા હતા, એ જ પરિસ્થિતિ. એ રીતે આ મહેલ જેવા ઘરમાં આ અમીર માણસો આ બધું કરી શકે. તો ત્યાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની તૈયારીઓ ચાલતી હતી, ઉજવણીની તૈયારીઓ ચાલતી હતી. વૃંદાવનના સૌથી પૂરો છે આ અસિત. બીજા ઘણા બધા પાત્રો છે, પાત્રોની ચર્ચા પછી હું તમને કરું છું. પણ આ અસિતના મહેલ જેવા ઘરમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનું ભવ્ય દૃશ્ય છે. કોઈક મંદિરમાં
અન્નકૂટ કરી રહ્યું છે, કોઈક ઉપલા માળ ઉપર બેસીને પ્રણયની ગોષ્ઠી કરી રહ્યું છે, કોઈક વાતો કરી રહ્યા છે, આ અસીમ અકિંખાતના પડદાઓ પડદો મૂકીને પેલા જે પ્રોજેક્ટર છે એની ઉપર પડદો પાડી નાખ્યો છે અને પડદો બરાબર 12 વાગે ખુલવાનો છે, આ બધાની રાહ જોઈ રહ્યા છે, એવું એક આનંદ અને ઉલ્લાસથી ભરેલા જીવનની તૈયારીઓ ઉજવણીની તૈયારીઓ કરી રહ્યા છે. તો સામે પક્ષે રેલવે સ્ટેશનની બાજુમાં પ્રતાપગંજના નાકે કેટલાક ઝૂંપડા છે, કેવા ગુણપાઠ ઢાંકેલા કેરોસીનના ડબ્બાના કાટ ખાઈ ગયેલા પતરાથી બનાવેલા આવા એક છાપરામાં એક રૂપરૂપના અંબાર સમી અપ્સરા જેવી એક દિવ્ય સ્ત્રી જે નામ છે માણકી, અને તે પોતાના દીકરા કિશનને એ જ સમય રાત્રે 12 વાગે એને જન્મ આપે છે. આમ તો દીકરાનો જન્મ એ કોઈ પણ વ્યક્તિ માટે આનંદનો વિષય હોય, પણ અહીં આ માણકીનો જે પતિ છે કાનજી એ પોતાના ઘરમાં દીકરો ના જન્મે ને એવું, પોતાના ઘરમાં કોઈ સંતાન ના જન્મે ને એવું ઈચ્છે છે, ને એટલે એ વખતે જેને કહીએ કે આપણે જે સ્ત્રી ગર્ભવતી હોય એને જ્યારે બાળકનો પ્રસવ થવાનો હોય એ વખતે દાયણ રાખવામાં આવતી, એ વખતે આવા દવાખાના નહોતા, તો એ દાયણ દ્વારા એને ટંકણ ખાર ખવડાવવામાં આવે તો પેટમાં જ બાળક મૃત્યુ પામે, પણ એવું કંઈ ન થયું. છેવટે શ્રાવણ વદ આઠમની રાત્રે આ માણકી દ્વારા 12 વાગે જ્યારે કૃષ્ણનો જન્મ થયો એ જ સમયે કિશનને જન્મ આપ્યો. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીની સામે ગરીબ ઘરમાં છાપરામાં નહીં જન્મ આપવાના સામે જન્મ આપતી માણકી કેવી કણસતી હતી, કેવું દુઃખ વ્યક્ત કરતી હતી એનો ચિત્ર ત્યાં મૂક્યું છે. અગાઉ તમને વાત કરી કે જેવો મથુરાની જેલમાં શ્રી કૃષ્ણનો જન્મ થયો વસુદેવજી એને લઈને નીકળ્યા, એ પ્રશ્ન તો એ પેલા પિક્ચરમાં પેલા ચિત્રમાં પેલા દૃશ્યમાં આ અસીતે એવી કરામત કરી હતી, સંગીત એવું ગોઠવ્યું હતું, ચિત્રો એવા મૂક્યા હતા કે મેઘલી રાતે વસુદેવજી દ્વારા યમુના પાર કરી ગોકુળમાં મૂકવા જવાની જે પ્રસંગ છે એમાં આવે છે. તો એક બાજુ આ વસુદેવજી યમુના પાર કરીને વસુલા શ્રી કૃષ્ણને ગોકુળમાં મૂકવા જાય છે, એ જ પરિમાણ પર કિશનના જન્મની સાથે જ તેના પિતા કાનજી દ્વારા વેલજી ડોસા પાસે મેઘલી રાત્રે ઘૂંટણ સમાણા પાણીમાં, ત્યાં નાગ નહોતો આવ્યો, પણ ઘૂંટણ સમાણા પાણીમાં જઈને એ વેલજી ડોસાને દૂર રહેતા એ વેલજી ડોસા જે છે એ વેલજી ડોસા પાસે પોતાના દીકરાના પગ મરડાવવા માટે એના ટાચકા ફોડવા માટે આજીવન અપંગ કરી દેવા માટે ત્યાં લઈ જાય છે. એક બાજુ વસુદેવજી પોતાના દીકરાને બચાવવા માટે લઈ જાય છે, તો બીજી બાજુ કાનજી પોતાના દીકરાને અપંગ બનાવવા માટે લઈ જાય છે. કેમ અપંગ બનાવવા માટે લઈ જાય છે? કોણ બાપ આવું કરવા તૈયાર હોય? પણ અહીંયા પ્રશ્ન છે ગરીબાઈનો. જો પોતાનો દીકરો અપંગ નહીં હોય તો એ પોતાનું જીવન બરાબર નહીં ચલાવી શકે, એનું ગુજરાન નહીં ચાલી શકે, એટલે અપંગ હશે તો કોઈ એને ભીખ આપશે ને, એમ એનું જીવન સુનિશ્ચિત કરવા માટે, અહીંયા દીકરાને બચાવવા માટે, એનું જીવન નિશ્ચિત કરવા માટે, અહીંયા દીકરાને ભવિષ્યમાં ભૂખ્યા ના રહેવું પડે એટલે. પણ અમીરી અને ગરીબી વચ્ચે આટલો તફાવત છે. હવે જ્યારે આ જશોદા મૈયા પાસે શ્રી કૃષ્ણ પહોંચે છે ત્યારે ત્યાં કૃષ્ણ કુંવરના નંદ કુંવરના આ દીકરાના જન્મોત્સવની ઉજવણીની તૈયારીઓ થાય છે, કૃષ્ણ કુંવરને શણગારવામાં આવે છે અને એ જશોદા મૈયા આનંદી જુએ છે. તો ગોકુળમાં પહોંચેલા શ્રી કૃષ્ણ જ્યારે વસુદેવજી ત્યાં મૂકી આવે છે ત્યારે ત્યાં કેવું દૃશ્ય છે તે બતાવવાનું છે પાછું પેલા ચિત્રમાં. તો એ ત્યાં જશોદા મૈયા જ્યારે પોતાના કૃષ્ણ કુંવરને શણગારે છે એનો આનંદ જુએ છે, એ ક્ષણે પોતાના ખોળામાંથી તાજા જન્મેલા બાળકને એનો પતિ કાનજી જ્યારે ઝૂંટવીને લઈ જાય છે ત્યારે માલકીનું આક્રંદ રુદન આપણા હૃદયને હચમચાવી મૂકે એવું છે. ત્યાં પણ બે સમાંતર પરિસ્થિતિ છે, એક બાજુ જશોદા મૈયાનો આનંદ છે તો બીજી બાજુ માણકીનું આક્રંદ રુદન છે. હવે આ બધી ઘટનાને અંતે શ્રી કૃષ્ણ મથુરાના રાજા થયા અને એવું કહેવાય છે કે ત્યાં પ્રજા સુખી છે. તો એ જ સમાંતર પરિસ્થિતિમાં આ કાનજી અને પેલી માણકી એ એક દ્રશ્ય જોઈએ છે કે પોતે કાનજી આંધળો થઈ ગયો છે અને પોતે
समांतर रेखाए रजू थती आ वार्ता अने एमा लेखके अमीर अने गरीबनी भेद रेखानो ख्याल आपणे आपवानो प्रयत्न कर्यो छे। तो ए केवी रीते शुं आ प्रसंगने एक समांतर रेखा उपर केवी रीते चलावे छे ए आपणे ज्यारे आ वार्ताने विगतवार समजीशुं, विगतवार जोईशुं, विगतवार जाणीशुं त्यारे एनो विशेष ख्याल आवशे। पण अमीर अने गरीब वच्चेनी भेद रेखामां गरीब गरीब बनतो जाय छे, अमीर अमीर बनतो जाय छे। आ बाबत वर्तमान समयनी जे वास्तविकता छे एनी उपर आपणुं ध्यान दोर्युं छे अने त्यां कदाच लेखक आपणने टकોર કરવા માંગે છે કે આપણે આપણા જીવનમાં જે કંઈ પણ છે જો આપણે સુખી છીએ તો દુખીને મદદ કરવાની વૃત્તિ રાખવી જોઈએ। મેં અગાઉ તમને કહ્યું કે જન્મોત્સવ આપણો જન્મદિવસ આપણે ઉજવતા હોઈએ તો એમાં આપણે કેક કાપવાની જરૂર નથી, એક વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, સરસ મજાનું કામ થશે। પાંચ ગરીબ બાળકોને મદદ કરો, સરસ મજાનું કામ થશે। એક એવો નિર્ણય કરો કે પોતાનાથી પોતાના વડીલોનું માન સન્માન જળવાશે, જન્મદિવસના દિવસે આવી કંઈક પ્રતિજ્ઞા લો તો આવી એક ટકો। લગ્ન પ્રસંગ તમે ઉજવો છો તો એમાં થોડો ખર્ચ ઓછો કરીને બે ગરીબ કન્યાઓનું દાન કરો, એમના લગ્ન કરાવો, આ પણ એક શ્રેષ્ઠ વિચાર છે। તો જે વાસ્તવિકતા છે, આડેધડ વ્યર્થ ખર્ચ કરવાની જે વૃત્તિ છે એની સામે ગરીબ માણસ કેવું જીવન જીવે છે એ આપણી સમક્ષ મૂકીને કવિ આપણને એક ટકોર કરે છે કે આ રીતે આપણું આ ઉત્સવ ઉજવવાનું જે જીવન છે અથવા તો જે આપણા વિચારો છે તે યોગ્ય નથી। આપણી આસપાસ રહેતી જે પ્રજા છે એને પણ આપણે જોવી જોઈએ અને એના અનુસંધાનમાં આપણે આપણા જીવનને જીવવું જોઈએ। અને સાચા અર્થમાં બીજી ટકોર એવી છે કે આપણી જે ઉત્સવો ઉજવવાની જે રીત છે એ ધાર્મિકતા, પરંપરા અને ભક્તિ આરાધના ઉપરની છે, નહીં કે દેખા દેખીની। આ એક વાત પણ અહીંયા લેખક આપણને સમજાવવા માગે છે। તો મેં તમને આમ તો ટૂંકમાં આ બાબત દ્વારા કેવી રીતે એક સમયના બિંદુ પર સમાંતર બે પ્રસંગો ચાલે છે તેનો ખ્યાલ તમને આપ્યો છે વાર્તા સ્વરૂપે। આમ તો તમને એમાં તમને ખ્યાલ આવી ગયો હશે। હવે આપણે બીજા તાસમાં પાઠને વાંચતા જઈશું, સમજતા જઈશું અને એમાં આવતા પ્રશ્નો અને એની ચર્ચા કરતા જઈશું। હું માનું ત્યાં સુધી કથાવસ્તુ તમને સમજાઈ હશે। તમે આ કથાવસ્તુ સાંભળ્યા પછી, મતલબ કે આ જે બે બાબતો છે એ સાંભળ્યા પછી પણ પાઠ વાંચશો ને તો પણ તમને આ વાર્તા સમજાઈ જાય તેવી છે। ધન્યવાદ।